પારડી વલ્લભ આશ્રમ સંસ્કારધામ દેવ બોર્ડિંગ શાળામાં સ્વામીજીના જન્મદિન નિમિત્તે કળા પ્રદર્શન યોજાઈ। પારડી વલ્લભ આશ્રમ સંસ્કારધામ દેવ બોર્ડિંગ શાળાના ચેરમેન સ્વામી હરિપ્રસાદ દાસજીનો 92મો જન્મદિન નિમિત્તે ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી। સ્વામીજીના જન્મદિવસ નિમિત્તે શાળામાં કળા પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું। આ પ્રદર્શનીનું સ્વામીજીના વરદ હસ્તે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા વિવિધ ચિત્રો, ભાતચિત્રો, કેનવાસ પેઇન્ટિંગ, વુડન આર્ટ, મંડાલા આર્ટ, લાઈવ પેઇન્ટિંગ, વાલી ચિત્રો, બેસ્ટ આઉટ ઓફ વેસ્ટ વગેરે તેમજ સ્વાતંત્ર્ય સેનાનીઓના ચિત્રો વગેરે મૂકવામાં આવ્યા હતા। આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલી વિવિધ પ્રકૃતિઓ રજૂ કરવામાં આવી હતી। 3 દિવસ સુધી ચાલેલી આ પ્રદર્શન નિહાળવા માટે શાળાના ટ્રસ્ટીગણ મુંબઈથી આવ્યા હતા। આ ચિત્રો અને પ્રકૃતિ જોઈ સ્વામીજી, ટ્રસ્ટીગણ, આચાર્ય, શિક્ષકો અને વાલીઓએ ખુશીની લાગણી અનુભવી હતી। દરેક બાળકોમાં કોઈને કોઈ કળા કૌશલ્ય પહેલેથી હોય છે, માત્ર તે કળાને ઉજાગર કરવાની જરૂરત હોય છે।